बोलिए सदगुरुदेव की जय, सच्चिदानंद भगवान की जय। આજે આપણો 5મો દિવસ છે સિગેન્દર, અને અત્યારે આપણો વિષય શ્રીમદ ભગવદ્ ગીતા ચાલી રહ્યો છે. 17મો અધ્યાય, 8, 9, 10 3 શ્લોક ઉપર આપણે ચર્ચા કરીશું. અહીંયા આગળ કે સ્વાભાવિક રીતે ક્રિયાઓ બે પ્રકારની, એક તો વ્યવહારિક ને એક શાસ્ત્રો વિધિ. તો આ ખાવું પીવું બધી વ્યવહારિક ક્રિયા આવે, એમાં વ્યવહાર આવે. બાકી દાન, તપ, દાન, આ જે યજ્ઞ, આ તે જો કંઈ કરતા હોય એ શાસ્ત્રો હોય, એટલે શાસ્ત્ર પ્રમાણે કરવું પડે, એની વિધિઓ પ્રમાણે. એટલે અહીંયા ખાસ કરીને વિષય એ હાલે કે રુચિ, કોઈ રુચિ બતાવવા માટે આહારને અહીંયા લીધો. કારણ કે સામાન્ય રીતે એમને તો ખ્યાલ ના આવે કે આની રુચિ કેવી છે, તો એનો સ્વભાવ કેવો છે, આ તે જલ્દી ખ્યાલ ના આવે. પણ આ જલ્દી ખ્યાલ આવી જાય. રુચિ ઉપરથી ખાનારને ખબર પડે, જો આ થોડી સમજણ હોય તો, કે મારી રુચિ કેવા આહારમાં છે, તો પોતે નક્કી કરી શકે. ઘણી વાર આપણને ખબર ન હોય કે હું સાત્વિક છે કે તામસિક છે કે રાજસિક મારી પ્રકૃતિ, પણ આવી સમજણ હોય તો અંદાજ આવી જાય. તો આ બતાવે કે જે સાત્વિક, જેનું સત્વગુણ પ્રધાન હોય જે વ્યક્તિમાં, જે આહારીમાં, એની રુચિ આવી હોય. આ ખોરાક, આ બધા જે ખોરાકનું વર્ણન કર્યું ને, એની રુચિ એવી, એટલે કે એને વધારે એ ખોરાક જ લેતો હોય, એને વધારે પસંદ હોય, એને એવો ગમતો હોય ખોરાક. પછી કોઈક દી ખાઈ લે, કેમ જેવું આવે તો ખાઈ લે, જુદી વાત છે. પણ એને ખાટાન, તીખાન, ખારણ, માંસ, મટન ને વાસી ખોરાકો ને આવા બધા એને પ્રિય ન હોય. ખાઈ લેવું જુદી વાત છે, પણ પ્રિય તો એને સત્વગુણ વાળાને આવા જ ખોરાક હોય, એટલે અહીંયા વર્ણન કર્યું. આયુ સત્વ બલ આરોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના રસ્યા સિગ્ના સ્થિરા અદ્યા આહારા સાત્વિક પ્રિયા. એટલે કે એક તો આયુ વધારનાર, આ સાત્વિક ખોરાક છે ને, એનાથી આપણું આયુષ્ય વધે. દરેક વસ્તુ કંઈક પ્રારબ્ધ હોય, તો પ્રારબ્ધ હોય એટલે તો પછી એવા ખાતા હોય, એનું આયુષ્ય કંઈ ટૂંકું થાય. એકબીજા સાથે સંકળાયેલો પ્રારબ્ધ છે, એમ એ પરિવર્તન, આહાર આ તે બદલાવવાથી એમાં ફેરફાર થઈ શકે. યોગીઓ કેવી રીતે આયુષ્ય વધારે? એનું સાત્વિક જીવન હોય. બીજું પ્રાણાયામ તે કરતા એના શ્વાસ ઉપર, પ્રાણના ઉપર સંયમ હોય, એટલે આયુષ્ય વધારે છે. કારણ કે આપણો બધું પ્રાણ ઉપર છે જીવન. પ્રાણ એટલે જીવન. તો પ્રાણ આપણો આપ્યો હોય, એને કર્કશથી કેમ વાપરવું? આપણો પ્રાણ વેડફાતું હોય. આપણી ઉર્જા છે કે આપણું ચિંતન, મનન, આપણી પ્રવૃત્તિ જે કરી રહ્યા છે, એમાં આપણી પ્રાણ શક્તિનો વ્યય થયા કરતો. તો એ કર્કશથી કરતા હોય. એ મન ઉપર ધ્યાન ને અંદર સ્થિરતા આવી ગઈ ને, એના સૂક્ષ્મ પ્રાણે એ બહુ સૂક્ષ્મ આવતા હોય. પ્રાણની ગતિ બહુ ધીમી હોય. આપણે જે વધારે ઝડપથી શ્વાસ લેતો હોય ને, આયુષ્ય ટૂંકું હોય. પશુ પક્ષી મને જોજો, પ્રાણી ઉત્તરાયણ ક્યારેક જોયું હાલતું હોય. તો જે અંદર સ્થિર થઈ ગયા, જેને મન કંઈક સ્વરૂપનો બોધ થઈ ગયો, એનું મન સ્થિર હોય. મન સ્થિર હોય તો પ્રાણ સ્થિર થાય. પ્રાણ અને મન એકબીજા સાથે જોડાયેલા છે. પ્રાણ અને ગતિમાં ફેરફાર થાય ને, એટલે મનને પણ ગતિમાં ફેરફાર થાય. પ્રાણ મનમાં ફેરફાર થાય એટલે પ્રાણ ઉપર થાય. આપણે મનમાં ભય ને ચિંતા ને આવું થવા માટે પ્રાણ શ્વાસોશ્વાસ કેટલા બધી જાય છે. એ મનને, એટલે બે એકબીજાના સાથે જોડાયેલા છે. એટલે મનને સ્થિર કરવું, શાંત કરવું એ રાજયોગ છે, અને પ્રાણને સ્થિર કરવા, નિરોધ કરવો એ હઠયોગ કીધો એને, પ્રાણાયામ. એટલે આ બધી આપણે વિધિઓ આવે. શ્વાસ ઉપર ધ્યાન દેવાનું એવું કામ, તમે ધ્યાન દેવો, જાગૃત થાય એટલે શ્વાસ ધીમા થઈ જાય. અનુભવ કરશો તો ખબર પડશે. અને શ્વાસ ધીમા થવા માંડે ને, એટલે મને શાંત થવા માંડે. તો ધ્યાન કરવામાં આ વિધિઓ બધી બનાવી મહાપુરુષોએ બહુ સમજણપૂર્વક બનાવી. એવી રીતે આયુ યોગીઓને વધે એનું કારણ આ હોય. એકદમ એનો શ્વાસ ધીમો હાલતો હોય. એમાં સમાધિ સમય જાય તો એમ થાય કે શ્વાસ લગભગ બંધ થઈ ગયો. એને નિરોધ કીધો. સાચો તો આ પ્રાણાયામનો સંન્યાસ કીધો શંકરાચાર્ય સદાચાર સ્તોત્રમાં. હવે પ્રાણાયામ આ આપણે જે કરતા હોય ને, એ બધા હેતુ તો એ હોય કે પ્રાણ નિરોધ થાય, એટલે કે સ્થિર થાય.
તો એ પ્રાણને સ્થિર કરવાથી મન મોટો શાંત, આપણો હેતુ તો આખરે મનની બહાર જવાનો, મનને ચિત્તવૃત્તિ નિરોધ કરવાનો હેતુ છે. એટલે પ્રાણાયામ છે એના પૂરક છે. ધ્યાન, ધારણા, આ તેમાં સમાધિમાં ઉપયોગી થાય. એટલે રમણ મહર્ષિએ તો પ્રાણાયામ આ ખાલી શ્વાસને જોયા કરવા એ શ્રેષ્ઠ પ્રાણાયામ કર્યું. કારણ કે બીજા પ્રાણાયામ છે ને એ ગુરુના માર્ગદર્શન નીચે ન થાય તો પ્રાણાયામથી નુકસાન થઈ શકે, ફાયદો થઈ શકે, નુકસાન એટલું જ થઈ શકે જો આપણે ખોટી રીતે કરીએ તો. નાથુરામ શર્માજી લખ્યું તો પ્રાણાયામ નિરૂપણમાં કે પ્રાણાયામ એવો રોગ કોઈ નથી કે પ્રાણાયામથી ન મટે, અને એવો કોઈ રોગ નથી કે પ્રાણાયામથી ન થાય. એટલે કે પ્રાણાયામથી બધા રોગે થઈ શકે, કારણ કે આખી શરીરની ક્રિયા જ પ્રાણ ઉપર હાલે છે. તો આયુષ્ય આવી રીતે સાધુ સંતો યોગ્ય વધારે છે, એને શક્તિનો વ્યય ન થતો હોય. અને આપણે મન સ્થિર હોય ને એટલે આપણે ઘણીવાર શાંતિથી બેઠા હોય તો મનને ક્યાં પૂરું હોય, એ વધારે તો આપણું મન શક્તિનો વ્યય કર્યા કરે. અનુભવ કરજો, આપણે બેઠા તો બહારથી તેમ થાય કે શાંતિથી બેઠા, પણ અંદર તો હું હાલતો હોય આપણે બધાને ખબર હોય, એ ઉર્જાનો બહુ વ્યય થતો હોય. બીજું, આપણું ધ્યાન, મન જ્યાં જાય ને ત્યાં આપણી શક્તિ જતી રહે. આ નિયમ છે. કોઈ પણ વિષય ઉપર તમારી દ્રષ્ટિ ગઈ ને ચિંતન કરે, આપણી ઉર્જા ત્યાં લે, મન જાય ત્યાં પ્રાણ જાય. એટલે તો કીધું કે પ્રાણને જ્યાં સ્થિર થાય ને મન રહે, મનને જે એકાગ્ર કર્યું ને પ્રાણ, જે કેન્દ્ર ઉપર મનને એકાગ્ર કરો એ પ્રાણ પણ શક્તિ ત્યાં જાય ને ચક્રને જાગૃત કરે. એમાં આ બધી સૂક્ષ્મ ક્રિયાઓ છે. એટલે યોગીઓ આ રીતે એના આયુષ્ય વધારી કે દીર્ઘ કરી હતી. પ્રાણનો સંયમ કરતા હોય, એની ઉર્જા વ્યય ન થતી હોય, એ બેઠા હોય તો એનું છે ને ભલે આંખો ખુલી પણ અંદર મન સ્થિર હોય. સાંભવી મુદ્રા એને કીધી. બહિર્દ્રષ્ટિ આંતરલક્ષ્ય નિમેષ ઉન્મેષ વર્જિત હો, ये सा सांभवी मुद्रा સર્વતંત્રેષુ ગોપનીય. ગુરુજી મને સમજાવ્યું હતું. આપણે ભલે આમ જોતા હોય પણ લક્ષ્ય અંદર હોય, મન આમ સ્થિર હોય, દ્રષ્ટિ જ ખાલી બહાર હોય. બહિર્દ્રષ્ટિ એટલે આંખો ખુલી છે, આપણે થાય કે કંઈક જોતા હોય તો આંખો ખુલી હોય, મન અંદર, લક્ષ્ય અંદર સ્થિર હોય. સાંભવી મુદ્રા છે તંત્રની. એવી રીતે આપણે ઘરે ખ્યાલ ન આવતો યોગીઓનું જીવન આખું અંદર હું હાલતો હોય, આપણે બહાર ન ખ્યાલ આવતો હોય, પણ આવી રીતે સંયમ નિયમથી રહેતા હોય, એનો આહાર, એના ક્રિયાઓ, એની મનની સ્થિતિ, આ બધા એને લીધે એનું. અને પછી આ સાત્વિક ખોરાક છે એ મનને શાંતિ આપનારો છે, વિવેક વધારનારો છે, આપણામાં સમજણ વધે અને સુખ શાંતિ આપનારો છે. ભલે એ સુખ છે તો સત્વગુણનો, આત્માનો આનંદ નથી, પણ સત્વગુણનો હોય ને ત્યારે તમને સહજ જ પ્રસન્નતા જીવનમાં જળવાઈ જાય. જેવો રજોગુણ આવ્યો નથી ઉત્પાદ ચાલુ થયા, ઉપાધિ ને વિચારો ને ભાગદોડ, મન ચંચલ થાય ને આ કરી લે વ્યગ્ર કરી દે. અને તમો ગુણ આવે એટલે આળસ થવા મળે, બેઠું રહેવાનું મન થાય, ભૂતું રહેવાનું મન થાય ને એ પ્રમાદી થઈ જાય, આળસુ થઈ જાય, મૂંડ ગતિ, જડતા. એમ આપણી આ બધી પ્રકૃતિ છે એના આધારે આપણા જીવનની ગતિ થતી હોય, અને એ બદલવામાં આપણે બદલી શકીએ. સાધનાના શિબિરના આપણે શું કામ કરીએ? આપણે બદલાવી શકાય. મનુષ્ય અને પ્રાણી ન બદલાય, તો પરાધીન છે. મનુષ્યને અધિકાર આપ્યો કર્મ કરવા, તો આપણી સ્વતંત્રતા છે, આપણે કરી હાવ બંધાયેલા હતો તો આપણે કંઈ કરી ના આપીએ. તો આ જે આપણે અહીંયા ખ્યાલ આવે કે મારે મારું જીવન બદલાવવું, તો એને માટે હું જરૂરી છે, હું કરવું જોઈએ, હું ન કરવું જોઈએ, આવી સમજણ આવે. અને ખરેખર જો આપણે બદલવાને અંદરથી કંઈક લક્ષ્ય હોય ને સંકલ્પ હોય તો બદલી શકાય, બધું બદલી શકાય. મનુષ્ય પરિવર્તન કરી શકે. તો આહાર બદલી નાખો, બસ ધીરે ધીરે બદલાવીએ. કે આપણે ભાઈ આપણું કલ્યાણ કરવા બેઠા તો આહારે નથી બદલી શકતા, બીડી નથી મૂકી શકતા, બહાર નથી ખવાતું, ના નથી ખાવાતું, એમાં હું ભલી વાર હોય. પછી આપણે વાત મોટી કરતા હોય, નાની એવી વસ્તુ આપણે નથી મૂકી શકતા, ભાઈ અપેક્ષા શું રાખવાની? આપણે સંકલ્પ છે ભાઈ, સંકલ્પ આપણે. અને જેને ખબર પડે કે આ મારા અહિતનું છે, એ ખરી બહાદુરી તો એ છે. આ અંદરના શત્રુને મારી નાખવા એ વાત, બહારના મારવાની વાત નથી. આપણે ખબર પડે કે આ મને નડે તો મૂકી દેવાનું. તમે સંકલ્પ કરો તો બધું મુકાઈ જાય. આપણે સંકલ્પ એ ઢીલા હોય. કાલે મૂક્યો, પ્રમદી મૂક્યો, પછી ધીરે મૂક્યો, અને એમ ન મૂક્યો. એક ગાન બે કટકાય મૂકવું એટલે મૂકી દીધું અટાણે, બસ વાત પૂરી થઈ ગઈ. પછી કેમ ધીરે હું પછી મૂકી, કોઈ દી ન મુકાય. ધીરે કોઈ મૂકી જ ન થતું. ખબર પડી કે આ મને નડે એમ છે, મારા
એ જ દુશ્મન ને બીજા આપણા જીવનના આપણે લક્ષ્યથી વિચલિત કરે એવા આ બધી વસ્તુ હોય અને આપણે ખરેખર જો આપણું લક્ષ્ય ત્યાં જવાનું હોય તો એ તો મૂકવું જ પડે ને. બેમાંથી એક વસ્તુ છે, કાં તો આને સ્વીકારો કાં આને મૂકો. જો તો આ બધું આપણે બદલવા માટે સાધના સંયમ સપ્તાહ છે. આ સંયમ કેમ પાડવો, નિયમ કેમ પાડવા, ગુરુજીએ એ બધી હેતુથી આ શિબિરોને આયોજન કર્યું હતું. તો સાધકે તો સત્વ ગુણ જ એને એ બાજુ લઈ જવાનો છે. આ બે ગુણને તો આસુરી સંપત્તિ કીધી, તો સંસાર તરફ લઈ જનાર છે. એને તો અધિકારી નથી. યોગમાં તો કીધું તામસિક રાજસિક ને આમાં અધિકાર નથી. તમો ગુણ એટલે મૂળ ચિત્ત, રજોગુણ એટલે ક્ષિપ્ત. આ બેને યોગમાં સ્પષ્ટ કીધું. આવું જેનું ચિત્ત હોય ને એ અભ્યાસ. મૂંઢ હોય ને તો હાવ જડ અજ્ઞાની માણસ, એને તો સત્સંગ ને જીવનનું લક્ષ્ય નાન એમાં પડી ન હોય. એ આવો આળસુ પ્રમાદી મૂંઢ જડ મગજના અભિમાની ક્રૂર આવી બધી પ્રકૃતિ એની હોય. એને તો અહીંયા કંઈ ઉપદેશ દેવાની વાત જ નથી આવતી. પણ રજોગુણી માણસનું મન એટલું, કામના એટલી હોય, ઈચ્છાઓ બહુ હોય કે એનું મન બહિર્મુખ જ બહુ રહેતું હોય. અહીંયા આપણે યોગમાં શું કીધું, આ ચિત્તની વૃત્તિને સ્થિર કરવી, નિરોધ કરવો, એને યોગ કીધું. જ્યારે મન સ્થિર થાય ત્યારે જ આત્માનો અનુભવ થાય. તો એ રજોગુણી માણસનું સતત ઈચ્છાઓ એને સ્થિર ન થવા દે, એટલે ક્ષિપ્ત ચિત્ત કીધું. ક્ષિપ્ત ચિત્ત ન થાય એ ધ્યાન ને ભજન માણસ કઈ ના. અહીં બેઠા હોય મન તો ક્યાં વહી ગયું. શરીરથી અહીં બેઠા હોય, શરીરથી ખાતા હોય પીતા, આપણું શરીર આવ્યું હોય ને મન ક્યાંક બીજે ભટકતા. આ સ્થિતિ હોય સામાન્ય રીતે. અને વિચાર કરજો, આપણે બેઠા અહીં હોય ક્યાં મન, ડ્રાઇવિંગ કરતા હોય મન બીજું હોય, ખાતા હોય મન બીજું હોય. કોઈ દે આપણું શરીર હોય ત્યાં આપણી ક્રિયા છે વર્તમાનમાં આપણે રહે શકતા. આ વિભાજિત દશા છે એ વધુમાં વધુ આપણી શક્તિનો વ્યય કરે. થાકી એટલે રહે. આપણે વર્તમાનમાં રહીને જાગૃતપૂર્વક કામ કરો તો થાક ન લાગે, ઉર્જા જ વ્યય ન થાય. આ વિભાજન થઈ જાય ને શરીર નહીં, મન ક્યાંક બીજે રહે. આ વિભાજિત દશા છે એને લીધે આપણી શક્તિનો બહુ વ્યય થતો હોય. ને બીજું એમાં ભૂલું થતી હોય. આપણું ધ્યાન જ કરતા હોય મન ક્યાંક હોય, ભૂલો એટલી થતી, ગડબડ થતી, ભટકાય, એક્સિડન્ટ થાય. આ બધાનું કારણ શું છે? આપણે તો બેહોશીમાં જીવન જીવતા હોય. ડ્રાઇવિંગ કરતા હોય મન તો દુકાને વહી ગયું, ઘરે વહી ગયું, ક્યાંનું ક્યાં ભટકતો હોય. આ તો ટેવ પડી ગઈ હતી, હાલતે ગાડી હલાવ્યા કરતા હોય. આપણા અર્ધજાગૃત મનમાં સંસ્કારો પડી ગયા એટલે એ પ્રમાણે કર્યા કરતો હોય. પણ અચાનક કંઈ ઘટના ઘટે ત્યારે જાગૃત મન તને હાજર હોય, એ જે જાગૃત થાય એટલી વારમાં તો ઘટના ઘટી ગઈ. એટલે વ્યવહારમાં પણ આ બધું ઉપયોગી છે. તો સાધનામાં તો ખાસ જરૂરી છે. પછી વિક્ષિપ્ત ચિત્ત છે, સાત્વિક છે. એ ધીરે ધીરે એ અંતર્મુખ થઈ, એટલે બહિર્મુખ તો એનો હોય પણ અંતર્મુખ થઈ શકે. સાત્વિક અંતઃકરણ જેનું હોય ને એ અંતર્મુખ થઈ શકે. તો એવા ધીરે ધીરે નિરોધ અવસ્થામાં જઈ શકે ને પછી એકાગ્ર, એનું એકાગ્ર થઈ ગયા પછી નિરોધ. 5 ચિત્તની અવસ્થા કીધી: મૂઢ, ક્ષિપ્ત, વિક્ષિપ્ત, પછી એકાગ્ર અને નિરોધ. નિરોધ અવસ્થા એ સમાધિની વાત છે. છેલ્લે મન જ્યાં સ્થિર થઈ જાય, વૃત્તિઓ તરંગો જે અંદર વિચારો મીઠા કરે એ શાંત થઈ જાય, સ્થિર થઈ જાય. હા, પછી કાયમ સ્થિર ન રહે. એકવાર સ્થિર થાય ને તો એ સ્થિતિમાં અનુભવ થઈ જાય અંદરનો. અને એકવાર એ અનુભવ થયો તો પછી આ મન તો સ્થિર હોય, પાછું અસ્થિર થતું. સતત કંઈ મનને સ્થિર ના રાખવું. પણ અંદરની સ્થિરતાનો એને અનુભવ થઈ ગયો સ્વરૂપમાં, પછી મનમાં વિચારોની બધું હાલતું રહે પણ અંદરની સ્થિરતા જળવાઈ રહેતી હોય. તો આ આપણે અહીંયા આવીએ તો આ બધી નાની નાની વસ્તુઓ આપણે જો આપણું જીવન બદલવા આવતા હોય, આપણે કંઈક કરવું જીવનમાં. આ માણસને ભગવાને મનુષ્યનો અવતાર આપ્યો તો બધા ખાઈ પીને મોજ મજા તો પશુય કરે છે. આપણે શું વિશેષ કરીએ? આહાર, નિંદ્રા, ભય, મેથુન, સામાન્ય, વેતર, પશુ બે નરણામ. આપણે કંઈ બહુ વિશેષ નહીં. આપણો બંગલો મોટો એટલે આપણે બહુ કે અભિમાન કરવા છે માળો હોય કે આપણો બંગલો, એનાથી કોઈ વિશેષતા નથી. એ ખાય પશુને, આપણે ખાઈએ, એમાં કોઈ વિશેષતા નહીં. નિંદ્રા એને આવે ને આપણે આવે. આપણે પરિવાર ઉભો કરીએ, એ કરે. આથી વિશેષ શું આપણે વળી કરીએ? પછી કે ધર્મો હિ તેષામ અધિકો ધર્મેણ હિના પશુભિ સમાન. ધર્મ એટલે આ વિવેક હોય, સમજણ હોય, કંઈક કરવું, હું કરવું, આ બધી વિવેકથી સમજણથી જીવતા એ ધર્મને રસ્તે કહેવાય. તો એ વિના તો મનુષ્યની વિશેષતા છે. જો એ ન હોય તો આપણે માણસ નથી. માણસનું શરીર છે પણ મનુષ્યને નથી કીધું, એને પશુ સમાન કીધું. પશુ જ ના, અમે આપણે સામાન્ય રીતે બધા પશુ જ કહેવાય. પાસથી બંધાયેલા છે ત્યાં બધા પશુ. પશુનો અર્થ આ કીધો, માયારૂપી પાસથી બંધાયેલો છે એ પશુ કહેવાય. એટલે ભગવાનને પશુપતિનાથ આપણે કહીએ. આ બધા પશુ એટલે બધા જીવ માત્ર
સૃષ્ટિના બધા જીવનો પતિ, કારણ કે એ માયાપતિ છે ને, માયાથી આપણે બંધાણા, માયાનો માલિક એ છે. એટલે શિવને આપણે પશુપતિનાથે કીધો. તો પશુ તો સામાન્ય રીતે બધાને લાગુ પડે, પણ થોડીક માણસને વિવેક જાગ્યો ને સમજો ને આવું ધર્મને રસ્તે હાલતો હોય તો એને માણસ કહેવાય કમસે કમ. પશુની સરખામણી આપણે મનુષ્ય દેહ બધાના સરખામણીમાં શ્રેષ્ઠ કીધો. મનુષ્ય દેહ તો આ જેલમાંથી છૂટવાનો દરવાજો છે. આપણે માનમાં મળ્યો હાજરમાં નીકળવો હોય તો આ મજા આવતી હોય તો કોઈ પ્રશ્ન નથી. તો જો કંટાળ્યા દુઃખી હોય ને જો નીકળવું હોય તો આ એક જ રસ્તો છે. ને એ કરવું હોય તો પછી આ મૂકવું પડે છે. આપણે કે મારો ચા ને માથું દુખે, અરે માથાને કેમ કરી ચા પીવો તો કાલે કંઈક બીજું થવાનું છે. એ તો 5 દી દુખે મટી જાય, ઊંટાનો 5 દી આઘેરા જેવી હોય, મુકાઈ જાય તો થોડાક આદત પડી એટલે દુખે કે મરે તો જવાના. આ ચા પીવાથી કદાચ વધારે થઈ શકે, મૂકી દેવાથી કંઈ નામું નુકસાન તો છે ને ફાયદો જ છે. આપણે એમ માનીએ કે આમ છે, મારાથી આ મુકાય નહીં, મારાથી મુકાય નહીં, પણ સમજાય તો મૂકી શકાય સમજણ હોય તો. આપણે આયુર્વેદના ડૉક્ટર તો એમ કે જેને સવારમાં ઉઠીને ચા કોફી પીવી એને દવા લેવા ના આવો, ખાલી પેટે અમૃત સમાન પાણી પીઓ ને બીજું કંઈ ના. આપણે ખાવા પીવાનું હગવડ તો પાણી પી લો, અમૃત સમાન છે. ઉઠીને પાણી પીઓ 2-3 ગ્લાસ, શુદ્ધિ થઈ જાય કે આપણા શરીરની. એને બદલે ઉકાળા હવારમાં ઉઠીને આપણે પીએ, આપણે પછી હાલત થાય. અને જેવા માંદા પડે ડૉક્ટર કે કેમ રાયા ડમરા બધું મૂકી દઈએ, એક ઝટકે ડૉક્ટર કે મરવાના છે તમે આપણે મૂકો તો થાય. એ પછી ઝેરી ગોળીઓ ખાવા તૈયાર થાય, બધી થેરાપીઓ કેવી કરે એમાં અધપતન કરી નાખે તો એ કરવા તૈયાર થઈ જાય. તરત ઓલો અમૃત સમાન અનુતો તો કે એ પણ ન પાવે, ન ખાવાના ખાય, ન પીવાના પીએ. આપણી હાલત કેવી છે મનુષ્યની. એટલે એને પછી પશુ સમાન જ કહેવાય, બીજું શું કહેવાય, મોણા કહેવાય. તો આ બધા આહાર છે ને આરોગ્ય આપે, બળ આપે, એ સુખ પ્રસન્નતા, એ સત્વગુણનો સ્વભાવ છે. સાત્વિક મનુષ્ય પ્રસન્ન જીવન હોય, અંદરથી થોડું શાંત રહેતો હોય, એટલે તો એ સાધના કરી હતી. એકાગ્ર થાય, એના વિવેક હોય, સમજણ હોય. સત્વગુણ એટલે પ્રકાશ. આ પ્રકાશની વાત નથી, આંતરિક બુદ્ધિમાં વિવેક હોય, એ વિવેકરૂપી પ્રકાશ. તો એને બધું સમજાય, આ બધું સત્સંગ કરીએ, આ કરીએ, જીવનની આ બધી શાસ્ત્રો સાંભળતા, આ તે બધું એ સાત્વિક માણસ વધારે ઊંડાણથી સમજી શકતો હોય. આ બધા મોટા મોટા ખોજ કરે વૈજ્ઞાનિકોની, બધા સાત્વિક અંતઃકરણો, સાત્વિક બુદ્ધિઓ જ કરી શકે. નહીંતર એ થોડું સહેલું છે. વર્ષો સુધી એક વિષય ઉપર દિવસ રાત સ્થિર એકાગ્ર કરીને ચિંતન કરતા રહેતા હોય ત્યારે એને ઊંડાણમાં ઉતરી શકે, એને સમજી શકે. એટલે આ બધું એનું સ્થિર રહેવાવાળું હોય, પછી એનું હૃદયને પણ બધા આરોગ્ય, શારીરિક માનસિક બધું. એટલે આપણે આ બધા આહાર કીધા ને પછી આજ ખાવાની તો એમાં પ્રકાર કીધે. એક તો મધુર રસ, બધા મીઠું હોય. હા, આપણે કોઈ બીજું કંઈ તકલીફ હોય તો એમાં પ્રમાણ આપણે ઓછું ખાવું, બહુ કંઈ બીજી તકલીફ સારી હોય તો. પણ મધુર રસ હોવો જોઈએ. પછી ઘી હોય તો એવું નહીં કે તેલી પદાર્થના આ બધા ચીકાસવાળા છે ને એ બધા આરોગ્ય માટે સાત્વિક છે. બાકી બધા શાકભાજી, બધા ફળ, અનાજ બધું સાત્વિક જ છે, બધું સાત્વિક છે. પણ એમાં પાછું અહીંયા કીધું જ છે, આગળના શ્લોકમાં જોશું કે આપણે એ જ ખોરાક બહુ ભાવે એમ કરીને એવા ઓલાથી ખાઈએ ને તો એ રાજસિક બની જાય, અને પાછું દબાવીને ખાય તો એ સાત્વિક હોય પણ તામસિક બની જાય. એટલે ઘણીવાર આપણે કે અમે તો સાત્વિક આહાર ખાઈએ, પણ એ કેવી રીતે ખાઈએ, કેટલો ખાઈએ, આ પણ ભાગ ભજવે પાછો. એટલે તો દબાવીને તમે ખાઓ, નીંદર આવવા મળે ને જોક આવવા મળે ને આળસ આવવા મળે, સમજી લો કે આપણે એ નિશાની કે વધારે ખવાઈ ગયું. અને જેમ ચાવીને ખૂબ ધીમે ધીમે ખાશો ને એમ થોડું ખાધે તે સંતોષ થઈ જાય. આ મન ઉપર છે. તમે હજી જેમ ઝડપથી ખાઓ ને એમ જાજુ ખવાઈ જાય. જે ખૂબ ચાવી ધીમે ધીમે ખાશે એ થોડું ખાવાથી સંતોષ થઈ જાય. અને બાકી જે ઉતાવળે ખાય ને મનની સ્થિતિ બતાવે કે એ મન સ્થિર નથી. એક પ્રયોગ કર્યો હતો, ઓશોના એક પ્રવચનમાં કીધું, કોમાણા ઉપર એક પ્રયોગ કર્યો હતો કે એને કીધું કે તમારે દરરોજ ધીમે ધીમે જ ખાવું, ચાવીને ખૂબ ખાવું. ભલે આદત તો ન હોય, પણ એને પ્રયોગ કરવા કીધું કે એટલાથી તમારે ખૂબ ચાવીને ખાવું, ઉતાવળ ન કરી ખાવામાં. તો એનો પરિણામ શું આવ્યું, એનું મન ધીરે ધીરે શાંત થવા માંડ્યું. એટલે મન હારે આ
અસર છે. જેનું મન શાંત સ્થિર રહે ધીરે ધીરે ખાતા હોય, જે અંદર ચંચલતા વધારે આતે હોય એ ઉતારે ઉતારે ખાતા હોય. મનની સ્થિતિ બતાવે છે, એટલે બદલાવી કઈ એની પ્રયોગ એ કહ્યું કે તમે ધીમે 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 ખાઓ, આદત પાડો તો ધીરે ધીરે મનને શાંત થવા માંડે. એમ આપણામાં સત્વગુણ પછી વધતો જાય. આવું થોડાક દી ખાવું પડે, થોડાક દી આપણે અભ્યાસમાં તકલીફ પડે એવું લાગે, પણ એ સાત્વગુણ સાત્વિક આહાર જાય એટલે આપણા અંતઃકરણમાં ફેરફાર થવા માંડે, એટલે આપમેળે આપણી રુચિ પછી બદલાઈ જાય, પછી સાત્વિક પ્રિય લાગે, તમોગુણ આ રજોગુણ વાળા ન ગમે આપણે. આગળના 9મા શ્લોક છે. કટવ અમ્લ લવણા અતિ તીક્ષ્ણ વૃક્ષ વિદાહિનઃ આહારા રાજસ્યેષ્ટા દુઃખ શોકામયા પ્રદા. કડવા, ખાટા, ખારા, ગરમ, તીખા, ખૂબ રૂખા એટલે શુષ્ક હોય, રસ ન હોય. આ દાળિયા ઓલું ખાતા હોય ને એ વૃક્ષ છે, એ ઉપયોગી છે. કફ થયો ત્યારે ખવાય છે, કફ નથી હોય શરદી ત્યારે ઘી, તેલ ને માખણ, હીરો ન ખવાય. એટલે પરિસ્થિતિ અનુસાર ખોરાકનો ઔષધિ છે. એ પણ કફ બહુ થયો ને શરદી થઈ તો દાળિયા જ ખાવ, મમરાને સૂકો સૂકો ખોરાક ખાવ. એટલે આપણે હોળી ઉપર શું કામ દાળિયા, ધાણીઓ, મમરા, ખજૂર એ વણ્યો શું કામ? એ તમે કફનો જ પ્રકોપ હોય. વસંત ઋતુ એટલે કફનો પ્રકોપ. શિયાળામાં ખાધા એવા બધા, ઠંડી ઋતુ હોય, કફ થયો હોય, જેવી હોળીને આવ્યા અને ચારે બાજુ ઉધરણ શરદીને આવો કફ ને થઈ જતો. તો આપણા તહેવારમાં વણી લીધું. એક તો હોળીનો તહેવાર એટલે અગ્નિની પૂજા થાય, અગ્નિની આજુબાજુ ફરે એટલે ગરમીને તપીને કફ નીકળી જાય. એટલે એમાં સામાજિક ફાયદો પણ વણી તો એ બાને તહેવારને લીધે બધા મળે, હળે મળે, પ્રેમથી ત્યાં ઉજવે. એ એક સમાજને માટે હિતકારક છે. બીજો, અગ્નિને ઉપાસના કરવી, અગ્નિદેવ છે માનીને એને પ્રદક્ષિણા કરીએ તો ધર્મનું આવી ગયું, થોડોક આધ્યાત્મિક આવી ગયો અને આરોગ્ય આવી ગયું. અગ્નિને પ્રદક્ષિણા કરો, તપે ને કફ નથી ત્યારે તડકામાં બેસી ગયો, તડકામાં ભર બપોરે ત્યાં ખુલ્લામાં બેહો તડકામાં. કોઈ ગરમ વસ્તુ છે એ કફને પીગાડીને કાઢી દે. તો આ બધા આપણા તહેવારોમાં ધર્મને વણી લીધો હોય, સમાજને વ્યવસ્થાને વણી લીધી હોય અને આરોગ્યને વણી લીધું. આપણા બધા તહેવારોમાં આ છે, પણ આપણે ધીરે ધીરે મૂળ વસ્તુ વિસરાઈ ગઈ. નવરાત્રિના ભાદરવામાં આવું મનાવે ત્યારે શ્રાદ્ધમાં ખીર હોય, દશેરામાં મીઠાઈ ખાઓ, નવરાત્રિમાં ખુલ્લામાં શીતળતા ચંદ્રને ચાંદનીમાં રમવો. એ સમયે પિત્તનો એટલો પ્રકોપ હોય, તાવના ઘેર ઘેર તાવ હોય. અને પાછા આપણે શું કે સાહિત્ય મને ભાવે, હું તો કાયમ પણ મને કંઈ થાય નહીં. હકીકતમાં ઋતુ અનુસાર આપણે તો 6 ઋતુના ખોરાકે જુદા હકીકત. કે મિષ્ટાન છે એ કફ હોય ને આ વસંત ઋતુમાં એવું ન ખવાય. ભારે ને ચીકણા અને મિષ્ટાનનું ત્યારે ન ખવાય. એ જ મિષ્ટાન શરદ ઋતુમાં ખાવું જોઈએ. ઉલટાનું કફ ના શકે, શીતળ વસ્તુ પિત્ત ના શકે. તો એમ આપણે તો આયુર્વેદમાં તો ગહન વિચાર કર્યો. આપણે 3 ઋતુમાં, આયુર્વેદ 6 ઋતુ બની, એમાં 6 ઋતુનો અલગ અલગ બતાવ્યો. દિનચર્યા ઋતુ એટલે સવારે ઉઠે સાંજ સુધી પૂર્ણ કરવો એ દિનચર્યા. અને એ ઋતુ જે 2 મહિને દી દરમિયાન આપણે ખાવું પીવું બધી બાબતો એમાં બહુ સૂક્ષ્મ ઊંડાણથી વળી લીધેલું છે. એટલે આ બધા ખોરાક સીધા ને કડવા, ખાટા, ખારા, ગરમ ગરમ ખાવું છે. એટલે સ્વભાવથી પણ વસ્તુ ગરમ હોય અને પાછી એકદમ આપણે જે ચોલેથી ઉતારી લીધો ને ગરમ ખાતા રહે. અમારે એક હાથી હતો પહેલાંથી, એને એટલી ચાની ટેવ હતી, એને તપેલી જુદી હતી, ચા કરવાની એ પોતે જ બનાવે. અને પેલા પડીકા આવતા નાના પડીકા બે હતા દુકાને ચાના. એને એક વાર ચા નાખે ને એકી પડીકું નાખી દે. એ ટોપડી ભરે, પછી ઉકાળે ને આવો એટલો કાળો થઈ ગયો. એ ટોપડીમાં ઉતારીને ટોપડીમાં જ પીએ પાછો. આમ ઠરવામાં કે ઠરી જાય જલ્દી. આ અવગતના કાળા પડી ગયા હતા, મોઢું જોવો તો પણ એ મને તો ચા ઉગે નહીં. સવારમાં ઉઠીને પોતે જ ચા બનાવે, પડીકું નાખે, ઉકાળે, કડવો આપણે તો ચાખી ન દઈએ. તો આ પછી સ્વભાવ બની જાય. આપણે જેવું કરીએ ને એવી આદત પડી. આદત એ સ્વભાવ. કોઈ પણ વસ્તુ તમે લાંબો સમય કરશો એટલે એ ટેવ પડી જાય. ટેવને જ આપણે સ્વભાવ કીધો. આપણે અનાદિથી આ ભોગમય જીવન જીવી, હવે એ આદત પડી ગઈ. સ્વભાવ કયો, આદત કયો, એની ટેવ પડી ગઈ. તો એમ દરેકને જે જન્મોજન્મથી આપણે કરતા આવતા એ પ્રમાણે આપણી પ્રકૃતિ કયો, સ્વભાવ કયો, અંતઃકરણ કયો, એવું આપણું બની જાય છે. પછી આપણે એમાંથી બહાર નીકળવું બહુ અઘરું પડે. એટલે જ આ વ્યસનો ન થતા ને એ એટલું અંદર ઉતરી જાય કે પછી એને અઘરું લાગવું છે. પણ મનુષ્ય બધું કરીએ કે બદલાવી શકે, પરિવર્તન કરીએ કે તો આપણે બદલવું હોય તો શક્ય છે. બધાએ
મહાપુરુષો થઈ ગયા તો એમને થોડા થયા, બધાએ ભોગ હેઠો હોય અને એમાં હિત છે આપણું, આપણે નુકસાન નથી, ફાયદો જ છે એમાં. એટલે કે આ બધા દાહક આહાર એ પદાર્થો રાજસ મનુષ્યને પ્રિય, એને આવું બધું પ્રિય લાગતું હોય. એને બોલા ખોરાક તો ઘણી વાર ખાવાય તૈયાર ના થાય, મિષ્ટાન હોય ગમે એવું કે એ મને ન, એને સાહેબ યાદ છે મારે આ મારા દાદીમાં મને યાદ છે, ના એ ગામમાં રહીએ અને અમે સ્કૂલે જઈએ તો એના છાશ લઈ જાય. મને હજી યાદ છે ઘરમાં રહેતા ને, ઘરમાં હોતી ને છાશ ઓલી ખાટી થઈને એનો આપણે ખબર પડે ખાટી છાશ ઘરમાં હોય ને એને આપણે ગંધ આવે એવી ખટાશમાં. કે મેં એટલી પૂછ્યું એનું કે ખાટી, તો કે દીકરા મને કે આ કાઢતા જ ને હું આ મૂકે રાખે બીજે ત્રીજે દે ખાવી ગઈ ખાટી, આજે લઈ ભાઈ કાલે ખાય, કાલે આજે ખાય, ખાટી કરીને ખાઈ લે. તો એ પ્રકૃતિ એની એમ સમજ નતો કે બાપા હું કાંઈ દૂધે ખાય, દહીં ખાય ને, ખીરે હોય ને, મથાણા હોય ને, પાપડ હોય ને, બધું એમાં ભેરું કરીને ખાતા હોય. ઘણા તો દૂધમાં સાય નાખીને ખાય. આ તો આપણે થાય કે એને બહુ નડતું નથી, પણ લાંબે ગાળે એ બધી વસ્તુનું નુકસાન તો થતું, એનો ભાગ તો ભજવે ને. હા, અને લાંબે ગાળે એને કદાચ થાય ને નહીં જણાતી હોય. ત્યારે 24 કલાક કફની તકલીફ થઈ ગઈ છે, 24 કલાક કફ થાય પછી લાંબે ગાળે એ કઈ એક દિનનો રોગ નથી થતા. આપણે જે લાંબા ગાળાના આપણે કર્યું હોય ને ત્યારે થાય. બગાડવામાં સમજાતું નથી તો સુધારવું બહુ અઘરો થઈ પડે. એટલે અહીંયા વિશેષ એટલે કે એની રુચિ ઉપરથી આ 3 ભાગ શ્રદ્ધાદાન કરવાના. તો આ માણસને એ કેવો છે, એ માણસ કેવો છે, રાજસિક, તામસિક કે સાત્વિક, એ જાણવા માટે આહારની વચમાં વિષય લીધો. ને તો આ એક વ્યવહારિક વિષય છે, પણ એ આપણને એના માટે ખબર પડે, આપણે ખાવાવાળાને ખબર પડે. સાધક તરીકે આપણે આપણું પોતાનું નિરીક્ષણ કરવું છે. હું ક્યાં છું, મારામાં સ્થિતિ મારી શું છે, મારો સ્વભાવ કેવો છે, મારામાં નબળાઈઓ કે જે કંઈ દોષો હોય આપણામાં શું છે. આ સત્સંગ આ બધું કરવા એટલા માટે છે. ગુરુજી કહેતા જેનામાં ખરેખર જો સત્સંગ આવ્યો ત્યારે પોતાના દોષ દેખાવા મળે તો જ સત્સંગ કર્યો. આપણે સામાન્ય રીતે પોતાના દોષ ન દેખાય, આપણે દેખ હું બરાબર છે, આ બીજાના બધાના દોષ આપણે જોતા હોય પણ આપણા દોષ ન દેખાય. તો સત્સંગથી પોતાના દોષનું દર્શન થાય અને દોષ ખબર પડે તો માણસ છોડવાની શક્યતા કરે. છોડવા ના છોડવા એ તો બીજી વાત છે, પણ છોડવાની શક્યતા કરી ખબર પડે તો. અને જેને સુધરવું અને બદલવું એને તો ઉપયોગી છે. ખબર પડશે તો ધીરે ધીરે મુક્તો થઈ જાય, બદલવું માણસ. તો આપણે અનાદિની આદતો અને સ્વભાવો અને પ્રકૃતિ આ બધા સંસ્કારો પડી ગયા ને બદલા, એટલે તો સંસ્કાર વિધિ જ એટલા માટે છે. માણસને તો હવે ઘરેડ પડી કે બળદની જેમ એ શરીર બદલ્યા, બાકી અંદર તો એનું એ છે કે દર જન્મે એ જ કરતો, કંઈ ફેર ન પડતો. અને જેમ એ દર વધારે કરતો જાય એ નીચે ઉતરતો જાય, એ દ્રઢ થતો જાય. તો એ બદલવા માટે તો 16 સંસ્કાર વિધિ છે. માતાના ગર્ભમાં બાળક હોય ત્યાંથી કેવી રીતે બદલવું એને માટેની બધી વિધિઓ આપણા શાસ્ત્રોએ ઋષિમુનિઓ શોધી કાઢી છે. અંતિમ સંસ્કાર, મૃત્યુ છેલ્લે અગ્નિદાહ દેવો એ અંતિમ સંસ્કાર છે. તો આ આપણા ઋષિ જાણતા કે જીવને બદલવો અધોગતિમાં તો છે, સંસારમાં બંધાયેલો છે, હવે એને બહાર કાઢવો. ઘરેડ પડી ગઈ હવે નીકળી શકતો નથી, એમાં અમર જેવું થાય ઘુમરીમાં એ આપણે ન બહાર નીકળી. તો એને બહાર કાઢવો હોય તો એના સારા સંસ્કાર નાખવો એની અંદર. એટલે ધીરે ધીરે જેમ આ પ્રબળતા વધતી જાય ને સારા સંસ્કાર એમ ઓલા સંસ્કાર દબાઈ જાય. આ મનનો સ્વભાવ છે. આ સંસ્કાર આ પડતા જાય ને એમ ધીરે ધીરે ઓલા દબાતા જાય. શરૂમાં આપણે લાગે કે નીકળ્યા ભેગું તો ઓલું બધું પાછું બહાર ગુરુજીને હંતા આપણે ઘણી વાર કે બગાઈ બહાર બેઠી છે દરવાજે. તો એ બદલી શકાય. એક દીમાં કંઈ કેવી રીતે થતો, પણ ધીરે ધીરે આ સંસ્કારનો પ્રભાવ વધતો જાય. આ પ્રબળ થશે એમ ઓલા સંસ્કાર દબાઈ જાય. એવી રીતે માણસ બદલાવી શકાય, જીવન બદલાવી શકાય. એને વિકસિત સંસ્કાર કરે. અટાણે જો આપણે અહીંયા રહીએ શિબિરમાં આવ્યા આ સત્સંગ હાલતો હોય ઓલું કંઈ નડે આપણે અહીં વાતાવરણને લીધે આ સંસ્કારો એને અસર થતી જ હોય. હા, પછી પાછા બહાર નીકળો રૂમનું વાતાવરણ એટલે એની પ્રબળતા તો હોય પણ કામ ચલાવતો આ દબાઈ જાય. આ વાતાવરણમાં જાય એટલે બદલાવ આવી જતો હોય. એમ ધીરે ધીરે આપણું બદલાવ લાવી શકાય, પ્રકૃતિ બદલી શકાય, બધું બદલાવી શકાય. વ્યાતયામં ગતરસં પૂતિ પર્યુષિतं ચ યત ઉચ્છિષ્ટમ અપિ ચામેદ્યમ ભોજનમ તામસ પ્રિયમ
હવે ત્રીજો આ શ્લોક તામસિક પ્રકૃતિવાળાને કીધો કે એને કેવું પ્રિય લાગતું હોય, તો કે એને આવું હોય ને, એટલે કે પ્રકૃતિ બની આપણે થાય કે આવું કેમ ખાય હતા, જેમ એમ જ થાય કે ખાય કેમ કરતા, પણ આ ધીરે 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 આપણે પ્રકૃતિ બની. એકવાર ઉદાહરણ આપ્યું કે આપણે દીકરીઓ ખારવા સમાજના હોય ને, માછલા મારતા ને પછી ગામડામાં બેન આવતી, અમારે પટાણામાં આવતી મને ખબર છે, માછલાને ટોપલા લઈને બસમાં આવે, આખો દી વેચે ને હાલની બસમાં આપણે દરિયા જાય, તો એ ટોપલા ભરી ભરીને ગામડામાં વેચવા જાય. 2-3 જણી બેન પણ ભેગી જાય. હવે એમાં બસ પેલા હાલતી હતી કે હાલની બસ સુકાઈ ગઈ, મોડું થઈ ગયું, પછી કોઈ વાહન ન મળે, તો હવે મુંજાણ્યું કે આપણે રોકાણ ક્યાં જવાય, વાહન તો મળે ને. એટલે એમાં વળી એક કીધું કે એક ઓલી આપણે ગામમાં માવલી નહોતી મળી, ફૂલ વેચે કે માલણ, એ માલણ મારે થોડાક એના હારા હતી. એ કોઈક કહેતી કે આવજો ને રોકાવતો કોઈક કે તમે તો આવતા જ નથી. એટલે શું કે આજ તો અમે આપણે બીજો કોઈ રસ્તો નથી, ચાલો ને ત્યાં જઈએ, રોકાવાનો કંઈક મેળ પડી જાય હાલ તો ત્યાં ગયા. એટલે ઓલા હોતા કે અમે તમે ના આવો, એમ તો આજ સારું થી બસ મુકાઈ ગઈ હતી એમ કરીને રોકીએ, બીજા સારી રીતે પ્રેમથી ખવડાવ્યો, એને તો રૂમમાં બધે પથારી પાગણ કરીને ખવડાવ્યું. પણ હવે એ તો માલણ, એનો ધંધો જ માલણનો, એના ઘરમાં તો ફૂલ બધા હોય, માળા બનાવતા હોય, વેચતા હોય, ઘરમાં ફૂલ હે, એટલે ઓલા તો હોઈ ગયા અને આ ત્રણેય નિંદર ના આવે. એટલે એકબીજાને કે કંઈ ગંધાય છે કે, એટલે બીજી કે મને નિંદર નતા આવતી કે, તો ત્રીજી કંઈક ડાઈ કે તો આપણે એવું કરીએ તો કે આપણા ટોપલા બહાર પડ્યા ને એ લઈ આવીએ કે, ટોપલા મોઢા ઉપર મૂકીને સુઈ જાય. આ ફૂલની એને ગંધ લાગતી હતી અને ઓલી સુગંધ લાગતી, આ દુર્ગંધ એના માટે હતી, આ એના માટે સુગંધ હતી. તો જેવા જીવન ધીરે ધીરે આદત એને એ પછી પ્રિય લાગી. ઇન્દ્રનું ઉદાહરણ, ઇન્દ્રને શ્રાપ મળ્યો તો ઋષિ આપ્યો હતો કે તું ભૂંડળાનો જીવન એક અવતાર લેવો પડે. તો ઇન્દ્ર એટલે દેવોનો રાજા અને વૈભવ ને એને કોઈ કલ્પના ન કરી. એને એમ થયું કે મારે તો મરવા જેવું થઈ ગયું થાય એમ. તો એના સેવકોને કીધું કે વાહ વાહ આવશે, મારે જવું તો પડે, પણ પાછળ આવીને મને તરત મારી નાખ્યો કે હું છૂટી જાઉં પાછો એમાંથી, એટલે હું નહીં જેવી કોઈ કઈ શરીરમાં. તો એ જાય, પણ અહીંથી આ તૈયારી કરતા હતા, બધું સમયનો ડિફરન્સ, વાં 5 મિનિટ થઈ હોય તો અહીં તો 5 વર્ષ થઈ ગયા, આ બધું સમય પણ એવો સાપેક્ષ હોય. એ આવતા આવ્યા તો અહીં તો ભૂંડને તો માદણામાં એના પરિવારને બચ્ચા ભૂંડણી ને બધા મોજ કરતા હતા. એટલે આને નિશાની આપી હતી, મારા ઓલા ઉપર કપાળ ઉપર આવી નિશાની હોય ને એ મને એવી રીતે તમે ગોતીને મારી નાખજો. એટલે આ પડતા પડતા કે લાગે તો કે આ નિશાની તો છે કે હા કે તો જપ કરો. એટલે જેવો બાણ ચડાવ્યો તો મને સ્મૃતિ આવી કે મારવા આવ્યા, કે મારતા નહીં, મને હતું કાંઈ મને સજાય પણ મારે અહીં મજા છે, મારા પરિવાર છે, આ બધા મારે બહુ માદનું છે, વાંધો નહીં, મારે કંઈ ઉતાવળ ન થાય, મારે સારું છે. તો આ પ્રકૃતિ તમે જેવું શરીર મળે ને જેવા સંજોગો પરિસ્થિતિ એ અનુસાર એ પછી એને એ અનુકૂળ થઈ જાય છે. હા હા મેં થાય જ છે ને, ધીરે ધીરે તમે જુઓ ને સંગ બદલાય એટલે એ બધું આવવા માંડે. એવા કુસંગમાં રહ્યા જાય, કોઈ દી કે ગંધાય ના ન ખવાય એટલે ધીરે ધીરે ખાવા માંડે. બોલા કે લે એક ચોક તો લે ઘૂંટો લેવા કંઈ વાંધો નહીં, લે થોડી ખાતી તો એ ભરતો છે ને બધાને ખવડાવતો. હવે ધીરે ધીરે પેલા કે મને જ ભાવતી, અને પછી ધીરે ધીરે કે લાવ ને થોડી ઘણી ખાવ. તો આવી રીતે આદત પછી ધીરે ધીરે સંગને લીધે અસર થાય, વાતાવરણ બીજાને જોઈને એમાંથી એને મને થાય, પછી ધીરે ધીરે જે ભોજન આવું બધું છે ને એને તામસિક કીધું. એટલે તમો ગુણ વાળો જીવ તો છે ને મનુષ્ય થતો જ નથી. આગળ આપણે 14માં અધ્યાય તે તામસિક પ્રકૃતિ કોઈ કારણવશ, કોઈ પ્રારબ્ધ એવા શુભ કર્મવશ જો અંતિમ સમયે સાત્વિક કે રાજસિક થઈ જાય તો ગતિ બદલાય, બાકી નહીં તો પશુ યોનિમાં જાય. આ શાસ્ત્રોનો સિદ્ધાંત છે. એટલે આપણે આવું દેહ દીધું અને જો આપણે બેઠી ન નાખવું તો આપણે સાવધાન થઈ જવાનું. આપણે આ બધું સમજાણા પછી મૂકી દેવાનું જોઈએ, બદલાવવું જોઈએ. આપણે આપણા હિત માટે છે. અહીંયા કીધું કે ઉપર્યુક્ત ભોજનોમાંથી સાત્વિક ભોજન પણ જો રાગપૂર્વક ખાવામાં આવે તો તે રાજસ થઈ જાય. સાત્વિક ભોજનમાં એવો રાગ ન હોવો જોઈએ. બહુ ખાવું આપણે પોષણ માટે ખાઈએ, આ સ્વાદને એવું મહત્વ ના આપવું.
પૌષ્ટિક છે એટલે ખાઈએ, ભલે ને કડવું હોય, અંદર જઈને એનું શું પરિવર્તન થાય એ મહત્વનું છે. આયુર્વેદે કીધું ને વિપાક, કોઈ પણ ખોરાક અહીંયા કડવો છે પણ અંદર જઈને એનું પરિણામ કેવું ઉપજે છે એ મહત્વનું છે. એ કડવું હોય એ અમૃત થઈ જાય, અને અમૃત જેવો ખાંડને લાગતી હોય ને એવા અંદર જઈને ઝેર થઈ શકતું. એટલે એવો રાગપૂર્વક નહીં ખાવો, પણ આપણા હિત માટે છે, આપણા કલ્યાણ માટે છે, આપણા આરોગ્ય માટે છે, એવા ભાવથી રાગ રહિત થવું. રાગથી ખાવાથી એમ કે ધીરે ધીરે રજોગુણ વધતો જાય. અને પછી કે એવી જ રીતે જો લોલુપતા પર અધિક ખાવામાં, અધિક એટલે દબાવી લીધું, તો તમોગુણ તામસિક બની જાય. ભલે સાત્વિક આહાર હોય તો આપણે દબાવીને ખાઈએ એટલે નીંદર આવવા માંડે, આળસ થવા માંડે, સુસ્તી ચડવા માંડે, એ તામસિક વૃત્તિની નિશાની છે. આ નીંદર ના આવે એનું તમોગુણ છે. તમોગુણ હોય તો નીંદર ના આવે, એટલે તમોગુણ ઉપયોગી છે. આ ત્રણેય ગુણ શરીરને ઉપયોગી છે ને એમ કંઈ જતા રહેવાના. એટલે સત્વગુણ પ્રધાન એકવાર થાય ને તો આ બે નડે ને, જરૂર પૂરતા તો એ ઉપયોગી છે. નિંદ્રા માટે તામસિક તમોગુણ થોડો જરૂરી છે, તો શરીરને આરામ માટે, નિંદર માટે જરૂરી છે. એમ રજોગુણ એ ક્રિયાશક્તિ છે. રજોગુણમાં કોઈ બીજી ખામી નથી, પણ ઓલું આપણું અંતઃકરણ, આપણા એવા વિચારો, આપણો માનસ, આવા સ્વભાવ આપણો એવો છે એટલે એ ક્રિયા સંસાર તરફ લઈ જાય. રજોગુણ તો ક્રિયાશક્તિ છે. આપણે જે બાજુ જાવું એમાં એક ક્રિયા સહાયક બને. પણ જેને સમજાઈ ગયો, સત્વગુણ જેમ આવે એને સમજાય તો ક્રિયા એ છે, શક્તિ એની છે. એ જે સંસાર તરફ હતી એની દિશા બદલાઈ જાય. શક્તિ તો ઉપયોગી છે, કઈ દિશામાં લઈ જાય મહત્વનો છે. તો આ રસ્તે, ધર્મના રસ્તે, અધ્યાત્મ રોગને માર્ગે શક્તિ તો જોવે. શક્તિ વિના કંઈ થવાનું નથી. એટલે કે નાની ઉંમરથી કરી લઉં, પછી આડું ઉંમરથી આપણામાં બધું થાક્યા હોય ને ઉર્જા રહીને હોય ને પછી મુશ્કેલ થઈ કરું, તો એ ઉર્જા ક્રિયાશક્તિ બદલાઈ જાય ને આ બાજુ આવવા માંડે. અને તમોગુણ છે એ નિંદ્રા પૂરતો ઉપયોગી થાય પણ નડે નહીં. સત્વગુણ એકવાર પ્રધાન થયો પછી આ બીજા બે ગુણ છે એને અનુસરે છે. આ જગત એવી રીતે હાલે, જે ગુણ પ્રધાન હોય એ આગળ હાલે, બે એનો વિરોધ ન કરે, એની પાછળ આવે. એ તો તમોગુણ વધી ગયો હોય તો પછી સત્વગુણ એની હારે પાછળ જાય ને રજોગુણ એની પાછળ જાય. એટલે દિશા બદલાવી હોય તો સાત્વિક ભોજન, સાત્વિક જીવન, આ બધું સત્સંગ હાથે આપણે કરીએ એ બધું સાત્વિક ગુણ વધારવાનું છે. તો એવી રીતે ધીરે ધીરે આપણું જીવન બદલાઈ જાય. પછી કે રાજસ તામસ અમુક ભોજન હોય, કદાચ આપણે ભિક્ષા લેવા જતા હોય તો ત્યાં થોડું કોઈ સાત્વિક જ મળે. એમાં તો બધું જેવું તો આવ્યું હોય, કોઈ ખારો સૂકું હોય, કોઈ આવું હોય, ભિક્ષાવૃત્તિ કરવા સાધુ જતા કેવું આવે એવું આવી જાય. તો આપણે ઘરે બનાવીએ જુદી વાત છે. તો કે એને તે ભગવાનને ભોગ લગાવી, ભગવાનની પ્રસાદી માનીને ભાવ બદલાવીને ખાવ તો એ ખોરાક એ સાત્વિક બની શકે. ભાવનું મહત્વ બહુ છે. આપણે ઘરમાં બનાવીએ તો ભગવાનને અર્પણ કરીએ, ભગવાન ખાવાનું નથી, આ મૂળ મુદ્દો આ છે, આપણે અંદર ભાવ બદલાવાની વાત છે. આ બધું ભગવાન છે, ખાવા વાળો એ છે. બ્રહ્માર્પણ બ્રહ્મ હવિ, આ ભોજન મંત્ર લીખીએ કે આહારે ભગવાન છે, આ અંદર પચાવનારો ભગવાન છે, આ ખાવાવાળો એ છે, એ ક્રિયા પણ એ છે. હવિ ને હવન ને યજ્ઞ ને હોમ ને એ બધું બ્રહ્મ પરમાત્મા પોતે જ છે. એ ક્રિયા જે ખાવાની છે એ પણ એ છે, અને અંતે પરિણામે બ્રહ્મરૂપ જ છે. આ એનું સમજણ છે. તો આપણો ભાવ બદલાઈ જાય તો વસ્તુ એની હોય ને એનો સ્વભાવ બદલાઈ જાય અંદરથી. તો આપણે પૂરા કરીએ. અને વિષય આપણે ઓલું સામત મને છે તો તમને ખબર નહીં બધાના શું મત છે. પણ સામતમાં સૂચન કર્યું હતું કે આપણે મદાર સ્તોત્ર ઉપર થોડુંક વચ્ચે લઈએ તો 2 દિવસમાં એ પણ થોડું જાણવા મળે બહેનોને, કદાચ અત્યારે એમાં થોડુંક ઉપયોગી થાય અમારું.